हाँ तो केम छो मारा गुजराती मित्रों, स्वागत है फ्री फायर ने एक नवा विडियो में। तो मित्रों आज विडियो में આપણે વાત કરવાની છે ગીવ અવે વિશે। તો મિત્રો આપણી ચેનલ પર થવાનું છે ગીવ અવે કઈ રીતે। તો મિત્રો આપણી ચેનલ પર અત્યારે 20 કે 22 સબસ્ક્રાઇબર છે। જો જેવા મિત્રો આપણી ચેનલ પર 50 સબસ્ક્રાઇબર કમ્પ્લીટ થશે એવા હું બે જણાને 50-50 ડાયમંડ આપવાનો છું અને એ પણ હું કોળા શોપમાંથી ટોપઅપ કરીને આપીશ, જેથી કરીને જો તમે કદી ટોપઅપ નહીં કરાવ્યું હોય તો 50+50 એટલે 100 ડાયમંડ તમને ઇઝીલી મળી જશે। પણ કઈ રીતે મળશે મિત્રો, આ વિડીયોની નીચે તમારે તમારું યુઆઈડી આપવાનું રહેશે અને મિત્રો હું જેવા 50 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થશે એવું આપણી ચેનલ ઉપર વિડીયો આવી જશે અને ઓટો કોમેન્ટ પિકર નામની વેબસાઇટમાંથી લાઈવ પ્રૂફ તમને હું આપીશ 50 ડાયમંડ। હા મિત્રો, લાઈવ પ્રૂફ 50 ડાયમંડ આપવાનો છું। તો મિત્રો જલ્દીથી તમે તમારું યુઆઈડી અહીંયા આપી દો અને આપણી ચેનલ પર 50 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દેજો।